હોમ બાયર સાથે ડીલ ફાઇનલ કરતા પહેલા પેમેન્ટ ટર્મ કન્ડિશન કેવી રીતે રાખશો? રિયલ એસ્ટેટમાં 20-30% ડીલ ટોકન મેળવ્યા બાદ કેન્સલ થતી હોય છે, તો આ 5 બાબતો ધ્યાનમાં રાખવાથી તે તમે અવોઇડ કરી શકશો. ફર્સ્ટ, બાયરને તમારી પ્રોપર્ટીનો પૂરું પેમેન્ટ કરતા કેટલો સમય લાગશે તે જાણો. સેકન્ડ, બાયર ટોકન પેટે અત્યારે કેટલી અમાઉન્ટ આપી રહ્યા છે તેની માહિતી મેળવો. થર્ડ, ટોકન બાદ બાકી રહેતી અમાઉન્ટનો કે લોન લેવાના છે કે નહીં તેની માહિતી મેળવો. ફોર્થ, જો લોન લેવાના હોય તો તેઓની લોન અવેબિલિટીની વિગત મેળવો. ફિફ્થ, તમારી પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શનની તમામ પેમેન્ટ ટર્મ કન્ડિશન તમે વાનાઘરમાં લખાવો. આ મુદ્દાનું ડીલ ફાઇનલ કરતા પહેલા ચોખવટ કરવાથી ડીલ ક્લોઝિંગ વખતે થતા ડિસ્પ્યુટ અવોઇડ કરી શકાય છે. આ ઉપરાંત તમને કોઈ પોટેન્શિયલ સજેશન લાગતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી મેન્શન કરજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ ફેમિલી મેમ્બર જેમને પણ પ્રોપર્ટી સેલ આઉટ કરવી છે તેમને જરૂરથી શેર કરજો. થેન્ક યુ.